नमस्ते विद्यार्थी मित्रों, आजना विडियो लेक्चर की अंदर आपनु हार्दिक स्वागत है। आज आप रसायण विज्ञान प्रकरण नंबर एक रसायण विज्ञानी केटली पायानी संकल्पना अभ्यास करवानो छे। तो सौ प्रथम विद्यार्थी मित्रों, रसायण विज्ञानी पायानी संकल्पना ए समझता पहला दरेक विद्यार्थी ने एक तो केमिस्ट्री नो स्पेलिंग आवड़तो हो जाए। रसायण विज्ञान ने इंग्लिश में केमिस्ट्री तरीके ओळखे। केमिस्ट्री नो स्पेलिंग शू थाशे? CHEMISTRY। केमिस्ट्री नो स्पेलिंग दरेक विद्यार्थी ने आवड़तो होवो जोईए। केमिस्ट्री CHEMISTRY। आगळ रसायण विज्ञानी पायानी संकल्पना सौ प्रथम एक वैज्ञानिक छे रोवाल्ड होफमेन। रोवाल्ड होफमेन ना मत अनुसार रसायण विज्ञान शू कहेवा मांगे छे? तो रोवाल्ड होफमेन एवं कहे छे रसायण विज्ञान अणुओं अने तेना रूपांतरोनुं विज्ञान छे। अणुओं अने तेना रूपांतरोनुं विज्ञान छे। दाखला तरीके ओटू अणु छे अने हाइड्रोजन अणु छे अने तेना रूपांतर। दाखला तरीके ओटू अने हाइड्रोजन H2 प्रक्रिया करे तो नवुं संयोजन बने, H2O में रूपांतर थयुं। तो रोवाल्ड होफमेनना मत अनुसार એવું કહે છે રસાયણ વિજ્ઞાન માત્ર અણુ કે પરમાણુ કે તત્વનું રસાયણ વિજ્ઞાન નથી, તેમાંથી બનતા રૂપાંતરોનું પણ વિજ્ઞાન છે। એટલે કે હાઇડ્રોજન ઓક્સિજન પ્રક્રિયા કરી રૂપાંતર શેમાં થાય? પાણીમાં। તો એવા ઘણા બધા અણુઓ ભેગા થાય અને સંયોજન બનાવે તો એમના રૂપાંતરોનું વિજ્ઞાન છે। આગળ રસાયણ વિજ્ઞાન અણુ અને તેના રૂપાંતરોનું વિજ્ઞાન છે। રસાયણ વિજ્ઞાન માત્ર 100 જેટલા તત્વોનું નથી। रसायण विज्ञान में मात्र 100 तत्व नहीं, घना बधा तत्वों भेगा मड़ीने कंईक नवो संयोजन में रूपांतर थाय। तत्वों रसायण विज्ञान नहीं परंतु तेमाथी रचाता असंख्य वैविध्य सफर अणुओं विज्ञान है। मैं आगर कीधु ते प्रमाणे कार्बन अने हाइड्रोजन भेगा थाय अने मिथेन में रूपांतर थाय। तो मात्र कार्बन तत्व अने हाइड्रोजन तत्वों रसायण विज्ञान नहीं तो मिथेन पण बन्यो। तो वैविध्य सभर घणा बधा मिथेनना अणु बन्यो, पाणीनो अणु बने, कार्बन डाइऑक्साइडना, नाइट्रोजनना ऑक्साइड, सल्फरना ऑक्साइड, ए वैविध्य सभर घणा बधा अणुओनुं रसायण विज्ञान छे। रोवाल्ड होफमेनना मत अनुसार रसायण विज्ञान मात्र अणुनुं रूपां अणुओनुं विज्ञान नथी, मात्र 100 जेटला तत्वोनुं विज्ञान नथी, ए तत्वो प्रक्रिया करीने वैविध्य सभर घणा बधा अणुओ बनावे छे तेनुं विज्ञान छे। आगळ रसायण विज्ञान में कोनो अभ्यास करवामां आवे? द्रव्यनुं संघटन। सौ प्रथम द्रव्य, द्रव्य कोने कहेवाय? जे पदार्थ दळ धरावे छे अने जग्या रोके छे तेने द्रव्य कहेवाय। आ चोक छे तो चोक जग्या रोके, हाँ, एने वजन ही छे तो एने द्रव्य कहेवाय। पेन द्रव्य छे। कॉम्प्यूटर जग्या रोके, द्रव्य छे। पण याद राखो કે આપણે જે ડેટા સેવ કરી છે મેમરી કાર્ડની અંદર, ડેટા સેવ કરી છે તો મેમરી કાર્ડ એ દ્રવ્ય છે, જગ્યા રોકે છે, એને દળ છે, પણ આપણે જે ડેટા જે સેવ કરી છે એ ડેટા છે, એ દ્રવ્ય નથી। ડેટા છે એ દ્રવ્ય નથી। આગળ પેન છે, ટેબલ છે, ખુરચી છે, રોજિંદા જીવનમાં આપણે ઘણા પદાર્થ એવા ઘણા સંપર્કમાં આવતા હોય કે જે જગ્યા રોકતા હોય અને દળ ધરાવતા હોય, એ બધાને આપણે દ્રવ્ય કહેવાય। પંખો છે, ટ્યુબલાઇટ છે, પેન છે, ટેબલ છે, ખુરચી છે, એ બધાને દ્રવ્ય કહેવાય। આપણને પ્રશ્ન થાય કે હવાને દ્રવ્ય કહેવાય? હા, હવાને પણ દ્રવ્ય કહેવાય। ફુગાની અંદર તમે હવા ભરો, ફુગાની અંદર હવા ભરશો તો એ જગ્યા રોકે જ છે, તો એ પણ દ્રવ્ય છે। આગળ રસાયણ વિજ્ઞાન એ દ્રવ્યનું સઘટન, સઘટન એટલે કમ્પોઝિશન, કમ્પોઝિશન એટલે દાખલા તરીકે પાણીનો અણુ છે તેનું કમ્પોઝિશન શું છે, સઘટન શું છે? એમાં 2 હાઇડ્રોજન અને 1 ઓક્સિજન રહેલો છે એને સઘટન કહેવાય। કાર્બન ડાયોક્સાઇડ છે તેનું સઘટન શું થાય? કાર્બન અને 2 ઓક્સિજનના પરમાણુ, તો એ સઘટન ફિક્સ જ છે। મિથેન છે તેનું સઘટન શું થાય? 1 કાર્બન અને 4 હાઇડ્રોજન, એનું સઘટન થયું। તો રસાયણ વિજ્ઞાન એ દ્રવ્યનું સઘટન છે। બીજું એનું બંધારણ અને ગુણધર્મ સાથે સંકળાયેલા છે આ બાબતો દ્રવ્યના પાયાના ઘટક। એવું કહે છે દ્રવ્યનું સઘટન છે ને, દાખલા તરીકે આ CO2 છે તો એનું સઘટન શું છે? 1 કાર્બન છે અને 2 ઓક્સિજન છે। મિથેન 1 કાર્બન અને 4 હાઇડ્રોજન છે, તો એનું સઘટન છે એ કોના ઉપર આધાર રાખે?
एना बंधारण पर आधार राखे अने एना गुणधर्म पर आधार राखे। आना अने आनु सघटन जुदू छे तो बने ना गुणधर्म पण जुदा होय। कार्बन डाइऑक्साइड अने मिथेन सघटन जुदू होने कारणे एना गुणधर्म अने बंधारण जुदा हशे। इनी साथे संकळायेलू छे आ बाबतो द्रव्यना पायाना घटक तरीके परमाणु ने अणुओ द्वारा सारी रीते समझी शकाय। एवुं कहे छे के कोईपण द्रव्य छे एनुं सघटन छे ए बंधारण ने गुणधर्म साथे संकळायेलू छे। तो ए बंधारण ने गुणधर्म जो कोई पायानो घटक होय ने तो ए छे परमाणु अने अणु। चेक करो जी आ द्रव्य थयुं कार्बन डाइऑक्साइड मिथेनो अणु एनुं सघटन कार्बन अने हाइड्रोजन। तो एना पायाना घटक कोण थया? मिथेनमां पायानो घटक कार्बन अने हाइड्रोजन थयो अने कार्बन डाइऑक्साइडमां पायानो घटक कार्बन अने ऑक्सिजन थयो। आगळ रसायण विज्ञाननी जुदी जुदी शाखाओ सॉरी विज्ञाननी विज्ञानने वधु सारी रीते समजवा माटे विज्ञानने घणी शाखाओमां विभाजित करी नाख्युं। एक रसायण विज्ञान, भौतिक विज्ञान, जीव विज्ञान, भूस्तर विज्ञान। एमांथी आ त्रण विज्ञाननो तो तमारे अभ्यास करवामां आवशे, भूस्तर विज्ञाननो तमारे अहीं अभ्यास करवानो थतो नथी। रसायण विज्ञानने वधु सारी रीते समजवा माटे रसायण विज्ञानमां पण वधारे शाखाओ छे। कार्बनिक रसायण विज्ञान, अकार्बनिक रसायण विज्ञान, भौतिक रसायण विज्ञान, आगळ पर्यावरणीय रसायण विज्ञान, एवा रसायण विज्ञानने पण जुदी जुदी शाखाओमां विभाजित करी शकाय। बीजू रसायण विज्ञाननी पायानी संकल्पनाओ आपणे अभ्यास करी छे तो रसायण विज्ञान कई कई जग्याए उपयोगी छे एनी पहेला तो खातरी होवी जोईए, त्यार पछी ज आपणे रसायण विज्ञान भणवानी शरूआत कराय। तो रसायण विज्ञाननी अगत्यता कई जग्याए छे? एक तो चुंबकीय पदार्थ होय, चुंबकीय पदार्थनुं उत्पादन करवुं होय, दाखला तरीके लोखंड छे એ ચુંબકીય પદાર્થ છે। ઘણા એવા સંયોજનો હોય, અણુઓ હોય, તેને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, તે ચુંબક ક્ષેત્રે આકર્ષણ અથવા અપાકર્ષણ ઘટના અનુભવે, તો એવા પદાર્થના ઉત્પાદનની અંદર રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે। બીજું વિદ્યુતીય ગુણધર્મ, વિદ્યુતીય ગુણધર્મ એટલે કે દાખલા તરીકે લોખંડ ઉપર, લોખંડને કાટ લાગી જાય, લોખંડ ઉપર જો ઝીંકનું આવરણ ચડાવવું હોય તો એનું વિદ્યુત વિભાજન કરવું પડે। વિદ્યુત વિભાજન કરવામાં આવે તો લોખંડની સપાટી ઉપર ઝીંકનું આવરણ ચડે। આ ક્રિયા છે એ વિદ્યુત વિભાજનીય મેથડથી થાય। લોખંડની સપાટી ઉપર ઝીંકનું આવરણ ચડાવવું હોય તો એ પ્રક્રિયા વિદ્યુતીય વિભાજનથી થાય, એટલે વિદ્યુતીય ગુણધર્મ એ પણ રસાયણ વિજ્ઞાનમાં સંકળાયેલો છે। બીજું પ્રકાશીય ગુણધર્મ ધોરણ 10ની અથવા 9ની અંદર તમારે આવેલું છે કે અંધારા ઓરડામાં જો કાણું હોય અને જો એમાં પ્રકાશ આપાત કરવામાં આવે તો એનો માર્ગ પ્રજ્વલિત થાય। આ ગુણધર્મને ટિંડલ અસર અથવા ટિંડલ શંકુ તમે કહેતા હતા એ પ્રકાશીય ગુણધર્મ થયો। તો એવા પદાર્થના ઉત્પાદનમાં પણ રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે। બીજું અતિવાહક સિરામિક, અતિવાહક એટલે વિદ્યુતનું વહન કરે, વિદ્યુતનું વહન કરે, વિદ્યુતના વાહક અથવા ઉષ્માના વાહક। ઉષ્માના વાહક એટલે કોઈ પણ ધાતુનો સળિયો હોય એક છેડો ગરમ કરો તો થોડી વાર પછી બીજો છેડો ગરમ થઈ જાય તો એ ઉષ્માના વાહક કહેવાય। તો અતિવાહક વિદ્યુત અથવા ઉષ્માના વાહક પદાર્થની બનાવટમાં પણ રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે। વાહકતા ધરાવતા પોલિમર, પોલિમર છે વિદ્યુતના અવાહક હોય પણ ધાતુ કરતાં પણ સારી વાહકતા ધરાવતા ઘણા બધા પોલિમર રસાયણ વિજ્ઞાનની અંદર આવે છે। ધાતુ કરતાં પણ સારી વાહકતા ધરાવે એમાં ઓપ્ટિકલ ફાઈબર, ઓપ્ટિકલ ફાઈબર કેબલ આવે છે એની અંદર ધાતુનો તાર હોતો નથી, એની અંદર પોલિમરનો તાર હોય, એ વિદ્યુતનું વહન કરવામાં ખૂબ જ સંકળાયેલું છે। વિદ્યુતનું વહન કરવા માટે અથવા ડેટાને ટ્રાન્સફર કરવા માટે ઓપ્ટિકલ ફાઈબરનો ઉપયોગ થાય। આગળ ગ્રીન હાઉસ વાયુઓ CO2 અને મિથેનનું વ્યવસ્થાપન, વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન વાયુ જો વધી જાય તેનું વ્યવસ્થાપન, શું કામ વ્યવસ્થાપન કરવું પડે? પર્યાવરણને શુદ્ધ બનાવવા માટે, પર્યાવરણને શુદ્ધ બનાવવા માટે તેનું વ્યવસ્થાપન કરવું પડે જો વધી જાય તો। તો થાય શું? એ કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન એ વજનમાં હલકા છે ને પૃથ્વીની સપાટીથી ઊંચે જાય, પૃથ્વીની સપાટીથી ઊંચે જાય ને તો સૂર્યપ્રકાશને પૃથ્વીની સપાટી પર આવવા દેશે પણ પૃથ્વીની સપાટીથી ગરમીને ઉપર જવા દેશે નહીં, એટલે પૃથ્વીનું તાપમાન વધશે। આ અસરને ગ્રીન હાઉસ અસર કહેવાય, ગ્રીન હાઉસ। તો આવા વાયુના નિવારણ માટે
कार्बन डाइऑक्साइड प्रदूषण ने हिसाबे उत्पन्न थाय तो ये पृथ्वी नी सपाटी पर आवता सूर्य प्रकाश ने खेची लेशे ने गर्मी ने पाछी जावा देशे नहीं एटले पृथ्वी नू तापमान वधशे। तो पृथ्वी नू तापमान निवारण करवा माटे पण रसायण विज्ञान संकळायेलू छे। स्क्रीनशॉट पाड़ी लो फटाफट। आगळ रसायण विज्ञान घणी बधी जग्याए संकळायेलू छे। कोई नाना बाळकनो जन्म थाय तो एने घोड़ियानी अंदर सुवडावामां आवे तो घोड़ियानुं कापड़ छे ने ए पण एक प्रकारनुं पॉलिमर ज छे। घोड़ियुं छे कोई धातु छे तो धातु छे एमां पण रसायण विज्ञान संकळायेलू छे। आपणे सवारमां उठी अने सांजे सूई ત્યાં સુધી ઘણા બધા રસાયણના સંપર્કમાં આવતા હોય। સૌ પ્રથમ આપણે બ્રશ કરતા હોય તો બ્રશ છે ને ટૂથબ્રશ એ પણ એક પોલિમર છે અને ટૂથબ્રશ ઉપર રેસારિયા એ પણ પોલિમર છે તો એ પોલિમર પણ એક પ્રકારનું રસાયણ જ છે। એ સિવાય ઘણા બધા સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ કરતા હોય ચામડીને સુવાળી રાખવા માટે સૌંદર્ય પ્રસાધનો એ પણ રસાયણ વિજ્ઞાનમાં જ સંકળાયેલું છે। એ સિવાય ઘણા બધા ખાદ્ય રંગકો એટલે કે રંગ ઘણા પ્રકારના આવે। કપડામાં કરવા માટેનો રંગ આવે, ખાદ્ય પદાર્થમાં ઉમેરવા માટેનો રંગ આવે, આગળ દિવાલમાં કરવા માટેનો રંગ આવે, ઘણા પ્રકારના રંગકો એ પણ રસાયણ વિજ્ઞાનમાં જ સંકળાયેલા છે। તો આપણને એમ થાય કે આટલા બધા ઉપયોગ છે તો એના બધાને યાદ કઈ રીતે રાખવા, તો એક શોર્ટ ફોર્મ બનાવેલું છે। કામ ખાતર ઝકાસ, ઝકાસ એટલે ખૂબ જ ફર્સ્ટ ક્લાસ, ખૂબ જ સારી। કામ ખાતર ઝકાસ સાડી પહેરવી એ અક્ષર દવા છે। કામ ખાતર ઝકાસ સાડી પહેરવી એ અક્ષર દવા છે। કામ ખાતર ઝકાસ સાડી પહેરવી એ અક્ષર દવા છે। જો તમારે કંઈ કામ હોય તો ફર્સ્ટ ક્લાસ સાડી પહેરો એ અક્ષર દવા છે એવું કહે છે। તો એના ઉપરથી ઘણા બધા ઉપયોગ થઈ ગયા। કા એટલે કોમ્પ્યુટર, આપણને એમ થાય કે કોમ્પ્યુટરમાં કઈ રીતે રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે, તો કોમ્પ્યુટરમાં ઘણા બધા સ્પેરપાર્ટ હોય અને આ ઘણા બધા સ્પેરપાર્ટ શેના બનેલા છે, કે ધાતુ છે તો એ રસાયણ વિજ્ઞાન છે, કે પ્લાસ્ટિક છે એ પણ રસાયણ વિજ્ઞાન જ છે। આગળ મ, મ એટલે મગજ, મગજમાં પણ રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે। ઘણી વખત આપણને માથું દુખવા મળે તો એવા ઘણા પ્રકારના રસાયણ ઉત્પન્ન થતા હોય, આપણને કંટાળો આવતો હોય, ઘણી વખત યાદ ન રહેતો હોય તો આપણે બદામ ખાતા હોય તો બદામમાં પણ અમુક રસાયણો છે જે મગજને મળે એટલે આપણને યાદશક્તિ વધે। એટલે ઘણા કહેતા હોય ને કે બદામ ખાવાથી યાદશક્તિ વધે, પણ બદામમાં એક પ્રકારનું એવું રસાયણ છે કે જે યાદશક્તિ વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે। એટલા માટે એમાં પણ મગજની અંદર પણ ઘણી બધી રાસાયણિક પ્રક્રિયા થતી હોય તો એમાં પણ રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે। બીજું મિશ્ર ધાતુ, દાખલા તરીકે લોખંડ છે એનો શુદ્ધ સ્વરૂપે ઉપયોગ કરો ને એના વાસણો બનાવો તો કાટી જાય, પછી મિશ્ર ધાતુ બનાવો તો એ વજનમાં હલકી હોય અને કાટ લાગતો નથી, એટલે મિશ્ર ધાતુ બનાવવામાં પણ રસાયણ વિજ્ઞાન ઉપયોગી છે। એક સાદામાં સાદું ઉદાહરણ, આપણે ઘરે પિત્તળના વાસણો ઉપયોગ કરતા હોય એને ઇંગ્લિશમાં કહેવાય બ્રાસ, એને યાદ રાખવા માટે બાપુજી સોરી પિતાજી, પિતાજી પિતાજી એટલે પિત્તળ, તા એટલે તાંબુ ને જી એટલે ઝીંક, પિત્તળ શેનું બનેલું છે તાંબુ અને ઝીંક, તાંબુ એટલે કોપર અને ઝીંક એટલે જેડેન। ફરીથી મિશ્ર ધાતુ એ પણ રસાયણ વિજ્ઞાનમાં જ સંકળાયેલું છે। કોઈ શુદ્ધ ધાતુ હોય તે સંપૂર્ણ ગુણધર્મ હોય એવું જરૂરી નથી, કાટ લાગી જાય તો એ કાટનો ગુણધર્મ દૂર કરવા માટે બીજી ધાતુ ઉમેરવામાં આવે, જે ધાતુ મળે ને એને મિશ્ર ધાતુ કહેવાય, એનું ઉદાહરણ છે પિત્તળ, પિત્તળને કહેવાય બ્રાસ, એને યાદ રાખવા માટે એ કઈ કઈ ધાતુનું મિશ્રણ છે તો પિતાજી, પિત્તળ, તાંબુ અને ઝીંક એ। આગળ ખાતર, આપણે ખેતરની અંદર પાકનો ઉછેર કરવા માટે ઘણા એમોનિયાયુક્ત અને ફોસ્ફેટયુક્ત ખાતરનો ઉપયોગ કરતા હશું, એમોનિયમ ફોસ્ફેટ, એમોનિયમ નાઇટ્રેટ, એમોનિયમ સલ્ફેટ, યુરિયા, એ પણ રસાયણ વિજ્ઞાન જ છે। આગળ ઝકાસ, જ એટલે જંતુનાશક, ખેતીવાડીની અંદર જંતુઓનો નાશ કરવા, અને કા એટલે કીટનાશકો, કીટનાશકો એટલે હમણાં ઘણી વખત ટીવીમાં તમે જોયું હશે કે આ બાજુથી કચ્છના વિસ્તારની અંદર તીડનો મારો તીડ આવ્યા છે, તો તીડને નાશ કરવા માટે એ તીડ રહ્યું ને એ કીટકો કહેવાય,
અને નાના નાના જે બેક્ટેરિયા જેવા હોય એને જંતુઓ કહેવાય, એને મારવા માટે જે દવા હોય જંતુનાશક, અને મોટા હોય એને મારવા માટે કીટનાશક, કીટકો. આગળ સા એટલે સાબુ. સાબુની બનાવટની અંદર તમારે 10માની અંદર આવ્યું હશે કે સ્ટીયરિક એસિડમાં તમે જો એને હોય ઉમેરી દો તો એને હોય છે અને સ્ટીયરિક એસિડ એ બંને પણ રસાયણ જ છે. ડિટર્જન્ટ, ડિટર્જન્ટ એટલે કે પ્રક્ષાલક, આપણે ઘણા નિર્માના અને હિન્દુસ્તાન લીવરના બરાબર ઘણા પ્રકારના માર્કેટની અંદર ડિટર્જન્ટ પ્રક્ષાલકો જોવા મળે છે, એ પણ રસાયણ જ છે. આગળ પ એટલે પોલિમર. આપણે વાત કરી કે પોલિમર છે ને, પોલિમરના ગુણધર્મ એવા છે એ વિદ્યુતનું પણ ખૂબ જ વહન કરી શકે. અમુક પ્રકારના પોલિમરનો ઉપયોગ પ્લેનના બહારના આવરણની બનાવટમાં થાય, કારણ કે વજનમાં હલકું હોય ને મજબૂત હોય ખૂબ જ વધારે હોય. બીજું, ઘણા પ્રકારના પોલિમર છે, નાયલોન 6-6 એ માછલા પકડવાની ઝાડ બનાવવા માટે, ટેરેલિન કાપડ ઉદ્યોગની અંદર તંબુ બનાવવા માટે ઉપયોગ. તો પોલિમર પણ માં બધી જગ્યાએ રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે. એ સિવાય હવામાનની તરહો એટલે કે ફેરફાર, હવામાન ખાતાવાળા જે આગાહી કરતા હોય એમાં પણ ઘણા કેમિકલ અથવા ઇક્વિપમેન્ટ સાધનો સંકળાયેલા હોય એ પણ રસાયણ વિજ્ઞાનમાંથી એટલે કે રસાયણમાંથી બનેલા હોય. અ એટલે આલ્કલી, આલ્કલી એટલે બેઝ, એને હોય જ કે હોય એ પણ રસાયણ છે. આલ્કલી અ ઉપરથી આલ્કલી એસિડ, તો એસિડ અને બેઝ એ રસાયણ છે. એસિડ બેઝ પ્રક્રિયા કરે તો શું બને, ક્ષાર, તો એ પણ રસાયણ જ છે. અને આર ર એટલે રંગકો ઘણા પ્રકારના હોય. ખાદ્ય પદાર્થમાં ઉમેરવાથી જો ખાદ્ય પદાર્થ રંગીન બની જતો હોય તો એને ખાદ્ય રંગક કહેવાય. દિવાલમાં કરવા માટેનો રંગ આવે, કપડામાં કરવા માટેનો રંગ આવે, તો એ પણ બધા રસાયણો છે. આગળ દવા, આ ખાસ દવા એટલે કે ઔષધ, AZT, એજીડો થાઇમિડિન. એજીડો એનું પૂરું નામ છે, એજીડો થાઇમિડિન. એ શેના માટેનું ઔષધ છે, તો એડ્સનો ભોગ બનેલાને મદદરૂપ થાય એની સારવાર માટે. કોઈને એડ્સ થયો હોય તો એની સારવાર માટે AZT ઉપયોગ થાય, એનું પૂરું નામ થાય એજીડો થાઇમિડિન. આગળ બીજું, વાપીથી કફન સુધી પેલું સૂત્ર શું હતું, કામ ખાતર જકાસ સાડી પહેરવી એ અક્ષર દવા છે. બીજું, વાપીથી કપન સુધી, વા એટલે વૈશ્વિક પ્રદૂષણ, વાતાવરણની અંદર પ્રદૂષણ થાય છે એ પણ કેમિકલ છે, અને નિવારણ માટે પણ કેમિકલ રસાયણ વિજ્ઞાન સંકળાયેલું છે. કફન દાખલા તરીકે ઓઝોન છે, સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણોને રોકવાનું કામ કરે, પણ જો પ્રદૂષણ વધી જાય તો ઓઝોનમાં ગાબડા સર્જાય, અને ઓઝોનમાં જો ગાબડા સર્જાય તો અલ્ટ્રાવાયોલેટ કિરણ ડાયરેક્ટ પૃથ્વી પર આવે, પૃથ્વીનું તાપમાન વધે, અને અનિયમિત ઋતુઓ જોવા મળે, ગમે ત્યારે વરસાદ, ગમે ત્યારે ઠંડી, તડકો. આગળ ક એટલે કેન્સરની સારવાર. આ પણ યાદ રાખજો, કેન્સરની સારવાર માટે બે ઔષધ જરૂરી છે, એક સિસપ્લેટિન અને ટેક્સોલ. એ કેન્સરની સારવાર માટે વપરાય. કફન એટલે ક ઉપરથી કેન્સરની સારવાર માટે સિસપ્લેટિન અને ટેક્સોલનો ઉપયોગ થાય. આગળ ફ એટલે ફ્રીજમાં ફ્રીજની પાછળ કમ્પ્રેસર હોય, એમાં CFC વાયુ હોય, ક્લોરોફ્લોરોકાર્બન એ વાયુ છે, પણ એ કમ્પ્રેસ કરેલો હોય. યાદ રાખો, કોઈ પણ વાયુને જ્યારે કમ્પ્રેસ દવાઓમાં આવે ને એટલે ઠંડક ઉત્પન્ન કરે, તો એ CFCને કમ્પ્રેસરની અંદર ભરેલો હોય અને કોપરની ટ્યુબમાં ફરતો હોય, ફ્રીજની અંદરની ઉષ્માને ખેંચી લઈએ અને ફ્રીજનું અંદરનું તાપમાન ઠંડુ કરે. ફ્રીજમાં CFC ક્લોરોફ્લોરોકાર્બન એનું નામ થાય. બંધારણ, બે ક્લોરિન, બે ફ્લોરિન અને એક કાર્બન. ક્લોરોફ્લોરોકાર્બન એ રેફ્રિજરેટરમાં વપરાય, પણ આનાથી શું થાય, એ પર્યાવરણ માટે જોખમી છે. શું કામ, જો એમાંથી CFCમાંથી એક ક્લોરિન જો મુક્ત થઈ જાય ને તો ઓઝોનના 1,000,000 અણુને તોડી નાખે છે. ઓઝોન શું કામ કરે, સૂર્યમાંથી આવતા ડાયરેક્ટ પારજામલી કિરણોને પૃથ્વી પર આવતા રોકે છે, પણ જો CFCમાંથી એક ક્લોરિનનો અણુ છૂટો પડી જાય ને તો ઓઝોનના 1,00,000 અણુને તોડી નાખે, તો અલ્ટ્રાવાયોલેટ ડાયરેક્ટ પૃથ્વીની સપાટી પર આવે અને પૃથ્વીનું તાપમાન વધે અને ઋતુઓમાં પણ અનિયમિતતા જોવા મળે. ફરીથી આ ત્રણ વસ્તુ ખાસ, આ દવા AZT, એજીડો થાઇમિડિન
એડ્સના ઉપચાર માટે છે, અને ક એટલે કેન્સરની સારવાર માટે સિસપ્લેટિન અને ટેક્સોલ અને ક્વિઝમાં સીએફસી એનું સૂત્ર પણ યાદ રાખજો. ઘણા સૂત્રો આગળ ઘણું બધું કોમ્પ્લેક્સ હશે ત્યારે સૂત્રો શક્ય એટલા હશે એટલા બનાવી આપીશ. કામ ખાતર ઝકાસ સાડી પહેરવી એ અક્ષર દવા છે, અને બીજું સૂત્ર વાપીથી કફન સુધી. સ્ક્રીનશોટ પાડી લો ફટાફટ. અસ્તુ.